નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 24 જૂન 2023 અને સવારના 5:30 વાગ્યા છે। અત્યારની લાઈવ અપડેટ જોવાની છે, જેમાં ખાસ કરીને અત્યારે ચોમાસાની એક્ટિવિટી ચાલુ થઈ તો આજે ક્યાં વરસાદ જોવા મળશે, તેમજ આગામી સમયમાં આજે દિવસે આવતીકાલે કેવો વરસાદ જોવા મળશે, તેમજ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બની અને ગુજરાત સુધી પહોંચવાની છે તો એ સિસ્ટમની અસર ગુજરાતમાં ક્યારે થશે અને ધોધમાર વરસાદ ક્યારે પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા તમામ મિત્રોના ગ્રુપમાં શેર કરવા માટે નમ્ર વિનંતી છે। સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો આગામી 25 તારીખથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સક્રિય થશે, જે આગામી 29-30 તારીખમાં આ રીતે સમગ્ર ગુજરાત ઉપર ફેલાઈ જશે અને અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા જે પવનો હોય છે તેના લીધે ગુજરાતની અંદર ચોમાસાની સારી એવી જમાવટ જોવા મળશે। કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડવાની સંભાવના રહેલી છે। જોઈએ હવે આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે। અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારના સમયે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત આ બધા વિસ્તારોની અંદર સારા એવા વરસાદની સંભાવના અત્યારે જોવા મળી શકે। વરસાદી ઝાપટા પડી શકે, હળવો વરસાદ પડી શકે। તો સુરત, વલસાડ તેમજ નવસારી આજુબાજુના જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે। હવે આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, જૂનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા, વલભીપુર, શિહોર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। તો જામનગરથી લઈ મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ બપોર પછીના સમયે વરસાદ જોવા મળશે। તો ખંભાત, નડિયાદ, ધોળકા, ભરૂચ તેમજ દાહોદ, ગોધરા પંથકના જે વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા અને દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ હળવા વરસાદની સંભાવના છે। ડુંગરપુર, અરવલ્લી આજુબાજુ પણ વરસાદની શક્યતા છે। હવે વાત કરીએ 25 તારીખમાં આવતીકાલે વહેલી સવારે ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો વિરમગામ, અમદાવાદ, કપડવંશ, લુણાવાડા, દાહોદ તેમજ ધોળકા, નડિયાદ, ગોધરા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। વડોદરા છે, અમોદ, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં તેમજ ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે। તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં પણ હળવા વરસાદની સંભાવના આવતીકાલે સવારે પણ રહેલી છે। હવે વાત કરીએ 25 તારીખ એટલે કે આવતીકાલે સાંજના સમયની અપડેટ, જેમાં જામનગર આજુબાજુના કોઈ વિસ્તારો, રાજકોટ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, બોટાદ છે આ બધા વિસ્તારો તેમજ ભાવનગરના કોઈ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, સુરત, નવસારી, વલસાડ આજુબાજુના વિસ્તારો, ભરૂચ આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે। તો મોરબી છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા, રાજકોટ, બોટાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ખંભાત અને વડોદરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે। 26 તારીખની અપડેટ જોઈએ તો 26 તારીખમાં પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને રાજકોટ આ બધા વિસ્તારોમાં સારો વરસાદ પડશે। તો હળવો વરસાદ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના થોડાક ભાગો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, ગાંધીનગર છે, ખેડા, આણંદ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતના પણ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર આ બધા વિસ્તારોમાં સારા એવા વરસાદની સંભાવના છે। તો સુરત આજુબાજુના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ તેમજ દાહોદ,
પંચમહાલ તેમજ વડોદરા અને છોટાઉદેપુર તેમજ મહીસાગર, ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે। હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધી ગુજરાત તરફ આવશે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 3 થી 4 દિવસમાં સારા એવા વરસાદની શરૂઆત થશે, જેમાં સૌથી વધારે જે વરસાદ પડવાનો છે તેની વાત કરીએ હવે તો આગામી સમયમાં 30 તારીખ અને 1, 2, 3 જુલાઈ સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે। હવે મિત્રો જોઈએ 25 તારીખમાં ક્યાં લો પ્રેશર સક્રિય થવાનું છે। તો આ રીતે બંગાળની ખાડીમાંથી એક સાયક્લોનિક સિસ્ટમ એટલે કે લો પ્રેશર બનવાનું છે, જે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાંથી આ રીતે સાયક્લોન જોવા મળશે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, લો પ્રેશર છે, જે સૌથી મોટું લો પ્રેશર છે, ધીમે ધીમે તે મધ્ય ભારત તરફ આવશે અને ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચતા જ વરસાદની શરૂઆત થશે। હવે બીજી એક વાત કરવા જઈએ તો અત્યારે હાલ ચોમાસાની જે પેટર્ન છે તે બદલાય છે। અત્યારે ચોમાસું અહીં ક્યાંક ગૂંચવાયું છે, ત્યારે તેનો જે આ શેડો છે દક્ષિણ પશ્ચિમ ચોમાસું, તે ખરેખર વાત કરીએ તો દક્ષિણથી ઉત્તર તરફ આવતું હોય છે ગુજરાતની અંદર, તેની એન્ટ્રી આ દિશામાંથી થતી હોય, પરંતુ હવે એવું બન્યું છે કે પૂર્વ તરફથી ચોમાસું આવી શકે છે। અહીંથી આવવાના બદલે ચોમાસાનો જે છેડો છે ઉત્તર તરફનો તે ધીમે ધીમે હવે આ રીતે અહીંથી અટકી આ રીતે આગળ વધી રહ્યો છે અને ખાસ કરીને મધ્યપ્રદેશ આજુબાજુથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત આગામી સમયમાં 2 થી 3 દિવસમાં થઈ શકે। તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટમાં। જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ।